રેફડા ગામના એક મોળદાન રેફડિયા કરીને એક કાઠી હતા. એકવાર એ ભાવનગર ભજેસિંહના દરબારમાં ગયેલા. દરબારે એને કીધું કે મોળદાન, એ તું તો હવે ઘરડો થયો છે. મોળદાન કે, બાપુ હું વાત કરો છું, હું હજી જરાય ઘરડો નથી થયો. તમે કહો તો હું જૂનાગઢના કમાડ ઉતારીને લાવું, અને તમે કહો તો હું જામનગરના કમાડ ઉતારીને લાવું. ત્યારે વજેસિંહ દરબારે કીધું કે મોલદાન, એ આ સ્વામિનારાયણ ભગવાન કહેવાય છે અને એ કાઠિયાણીમાં ભેગા રહે છે, માટે એને કંઈક કર તો ખરો. ત્યારે મોલદાને કીધું કે બાપુ, એ બાપુ, આજ પછીથી એવું ક્યારેય બોલશો નહીં, કેમ કે એ તો સાક્ષાત્કાર ભગવાન છે. અને બીજું જે કહેવું એ કહો, પણ એ તો અગ્નિમાં હાથ નાખ્યા જેવું છે. આવો મહારાજનો એણે પક્ષ રાખેલો. પછી એકવાર જ્યારે ચોટીલા પાસે સર્વા કરીને ગામ છે, ત્યાં એ લડાઈમાં ગયેલા અને લડાઈમાં એનું ત્યાં મૃત્યુ થયેલું. એ વખતે શ્રીજી મહારાજ હાથમાં એ ઠંડા જળનો ઘડો લઈ અને આવ્યા અને માથે છત્રી રાખી અને મોલદાનને કીધું કે મોલદાન, એ લે આ પાણી. ત્યારે કીધું કે સ્વામિનારાયણ, તમે અહીંયા ક્યાંથી? ત્યારે કીધું કે ભાવનગર વજેસિંહ દરબારમાં તે મારો પક્ષ રાખેલો, એટલા માટે હું આજ તને તેડવા માટે આવ્યો છું અને મારા ધામમાં લઈ જાઉં છું, માટે તૈયાર થઈ જા. પછી એને પાણી પાઈ, માથે હાથ ફેરવી અને ભગવાન એને પોતાના ધામમાં લઈ ગયા. પક્ષ રાખવાનું કેટલું મોટું ફળ છે. જય સ્વામિનારાયણ.